ના પૂજ્ય શ્રી મોટા 8મો ખંડ કર્મ સાધના અને એનો અધ્યાય 5મો પ્રકૃતિ પલટો ત્યારે પેજ નંબર 77 આજે બુધવાર 2017 અને 8મી માર્ચ આવૃત્તિ ચોથી કર્મ ઉપાસના આવૃત્તિ ચોથી હરિઓમ કર્મના ફળની આશા રાખવાની નથી ભલે છતાં પ્રાપ્તિ નથી તેની માનવાનું ન એવું તે ધાર્યા ત્યાં કરવી આશા તેવું ના રાખવું જતે ધારણા હેતુ જેવો ત્યાં કર્મમાં તેવું ત્યાં ફળે આચર્યા કરવાનું તે યોગ્ય જો ફળતું દિશે યોગ્ય આચરવા કેરો યજ્ઞ તો ચાલુ રાખજો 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 તુલસી છે કે ઓલું ઓલી જ ગીત ગાયા પથ્થરોને धड़कन की ताल पर दिल की पुकार का रंग भरी शान प्यार का गीत गाया आ गीत गाया પથ્થરોને હમણાં જેનો ઇતિહાસ આવેલા એમ મને તો યાદ આવ્યું પથ્થરની મૂર્તિઓએ પણ ગીત ગાયા પથ્થરોને. હા, પિક્ચર હતું સાહેબ, એવું મસ્ત બનાવ્યું હતું, જબરજસ્ત. જીતેન્દ્રનું પહેલું પિક્ચર અને એના જેવું એક ના રાજેશજી જીતેન્દ્રનું પહેલું પિક્ચર. બધું કોમર્શિયલ આવ્યું. આમાં એક ભાવના હતી, કલા હતી, કલા હતી. અને રવિ શાંતારામ હતો એટલે કલા હોય જ. હા, જાનથી કલા બનાવ્યા. અરે ઉતરી જાય આખો અંદર. આમ એની છોકરી હીરો હે કહા મેં તડપતા યા હે. હા, નવરંગ હે કહા નવરંગ ચેતનાને કે તું છુપી હે કહા મેં તડપતા યા. હા, એવી રીતે બન્યું એ ગીત. ઓલી તો બાય હોય એમાં તો ચોકલેટ આપો. છઠ્ઠું ભણતો સાહેબ, આ ગીત આવે ને ભાવિકમાં કેમ ઉતરાય એ બતાવું છું. ગમે આવો ને જો સંભળાઈ ગયું ને આ ગીત, ગમે એના ઘરમાં વખતે કરી જવાનું, સાંભળવાનું રેડી પૂરું થાય ત્યાં સુધી આમ વધારે અવાજ મોટો કરવું. એવું મ્યુઝિકને હું બનાવ્યું છે એ ટાઈમમાં. એ ટાઈમમાં મહેન્દ્ર કપૂરે ગાયું. અને એ ક્લાસિકલ સિંગર હતી, એ કોઈ દી પિક્ચરમાં ગીત જ ના ગાતું હોય. વી શાંતારામે એને મનાવી અને ખાલી આ એક લીટી ગાયા કરતું, ગીત ગાયા. પછી મહેન્દ્ર કપૂર બોલે પથ્થરો, એટલું જ ગાયા કર્યું એને ગીતમાં. અને એનું મુખડું બનાવ્યું એને એડવર્ટાઇઝ વખતે, બસ એટલું ગાયું છે. પિક્ચરમાં નહીં ગાવું કે ક્યારે, એવું નિયમ હતો એને. એ બધું પેપરમાં આવેલું એ ટાઈમે. છઠ્ઠું બરાબર યાદ છે. છઠ્ઠું ભણતો. એ કેટલી ઉંમર હોય? 12 વર્ષ. 11 12. રસ ભારે રસ. દસમી હોય કે કહેવાય નહીં તે ટાઈમે તો. હે દસમી હોય એટલે 6 બેઠા હોય ને ભણવા, એટલે છઠ્ઠું બરાબર યાદ મને. પછી બિનાકા ગીતમાલા આવતી છે, બિનાકા અમીન સાયાની. હજી એવું કોઈ બોલે છે? એવું બોલવાવાળો હજી નથી કોઈ. નહીં. એક દિવસ ટીવી પર આવ્યો હતો, અત્યારે જીવે હોય જ જીવે એનો પ્રોગ્રામ આવે સાહેબજી. આવે ને બિનાકા ગીતમાલા. બિનાકા ગીત એ 5 પૈસાનું પાન મળતું. રેડિયા બીડિયા આપણી પાસે તો હોય નહીં, લઈ શકાય એમ હોય નહીં, ક્યાંય ઘડી ઘડી ઘરે કોઈને જવાય નહીં. તો દુકાને જવાનું, ત્યાં બેહવા ના દે. એટલે લખાભાઈ બોલ બોલ પાન આપો એક મસાલાવાળું. હું બેહું, બેસ પાન ખાવા એટલે બેહવા દે. બિના અડધો કલાક હોય, બિના ગીત મારે અડધો કલાક. હા, આવતું.
બરાબર એક એક ગીત આમ સાંભળતો હોઉં. બુધવારે આવે બુધવારે સિલોન પર સિલોન પર બિનાકા ગીત માલા એટલે સિલોન એવો પ્રખ્યાત પ્રોગ્રામ તો હજી એક નથી. નહીં. હા એવું બધું. ને વર્ષમાં એક દિવસ તો અહીં હાહાકાર મચી જાય. હા એમાં પણ ગીત પહેલા જે આવ્યા હોય મજાનું. એક વખત એક ગીતનો નંબર આવ્યો હતો અનુપમા પિક્ચરનું હતું, એક વખત રાજકુમાર પિક્ચરનું હતું. તેરે બિન રહા ન જાએ આજા હાય બહાર દિલ હૈ બેકરારો મેરે રાજકુમાર તેરે બિન રહા ન જાએ આજા એનો નંબર આવ્યો તો યાદ છે મને. રંજીત પિક્ચર બી આ તો રસ બતાવું છું બધા. રંજીત પિક્ચર નું બી આવ્યું હતું એ તો બહુ જ પછી. પછી હા તો હું 6ઠું 8મું ભણતો હોઉં ને રસ પહેલેથી હોય એ બાળકોમાં ચોક્કસ આવે છે આપણને પાકો અનુભવ થઈ ગયો. હા પીવડાવે છેલ્લે એ છેલ્લે બાળકમાં ઉતર્યા વગર રહીએ નહીં. નહીં પણ કોઈ રસ ના હોય તો કોમર્શિયલ જ થાય ઓનલી મજા કરવા એ જલસા પહેલા રસ પીડ્યો છેલ્લે મળે. મળે. લોહી તો આપણું જ હોય ને ભાઈ, એમાંથી બન્યું હોય ને બધું. હરિઓમ. હા હવે આ યોગ્ય આચરવા કેરો યજ્ઞ તો ચાલુ રાખજો. ત્યાંથી આપણે ટૂંકોનો પાડી દે કાઢી નાખીએ.